તમે ક્યારે કલ્પના કરી છે કે સ્વર્ગ, હેવન, જન્નત, પેરેડાઇઝ આખરે દેખાતા કેવા હશે? સાચું કહું તો જેની કલ્પના પણ ના કરી શકાય એટલી હદે સુંદર હશે. પણ જો હવે કોઈ મને પૂછે ને તો હું કહીશ કે સ્વર્ગની સુંદરતા ધરતી ઉપર માણવી હોય તો મારી નજરે એકવાર ડાંગ જિલ્લાની મુલાકાત અચૂક લેવી. ચોમાસામાં ગુજરાતની અમુક જગ્યાઓ અનહદ ખૂબસૂરત થઈ જાય છે. જેમ જેમ સફર આગળ વધે તેમ તેમ થાય કે જાણે સાક્ષાત જન્નતમાં એન્ટ્રી પડી રહી છે.